હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં આપણે બનાવીશું દૂધીની ખીર। દૂધીનું શાક તો તમે બનાવીને ખાધું જ હશે, પણ દૂધીમાંથી ઘણી બધી બીજી આઈટમ પણ બનતી હોય છે। તેમાંથી આજે આપણે બનાવીશું દૂધીની ખીર। આ ખીર બનાવવી બહુ જ સહેલી છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો તેને બનાવીએ। અહીંયા મેં અડધો લીટર દૂધ લીધું છે। એક દૂધીને 2 ટુકડા કરી લીધા છે। 4 ચમચી ખાંડ લીધી છે, થોડા કાજુ બદામ કટ કરેલા અને 1 ચમચી એલચીનો પાવડર લીધો છે। સૌથી પહેલાં આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું। પાણી ઠંડુ જ લેવાનું છે। હવે આપણે એક ગ્રેટરની મદદથી દૂધીને સારી રીતે ગ્રેટ કરવાની છે, એટલે કે છીણવાની છે। મીડિયમ સાઇઝની જ આપણે દૂધીને છીણવાની છે અને આ જે સફેદ ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે, લીલો ભાગ જ આપણે છીણવાનો છે। અહીંયા મેં દૂધીને સારી રીતે છીણી લીધી છે। હવે એક કડાઈમાં આપણે દૂધ નાખીશું। દૂધ આપણે ફૂલ ક્રીમવાળું જ લેવાનું છે। દૂધમાં ઉફાણો આવે ત્યાં સુધી તેને આપણે ગરમ કરવાનું છે। ઉફાણો આવે ત્યારે આપણે ચમચીની મદદથી આ રીતે તેને હલાવવાનું છે, જેનાથી દૂધ બહાર ના નીકળી જાય। હવે ગેસને ધીમો કરીને તેમાં આપણે છીણેલી દૂધી નાખવાની છે। પાણી બધું જ નિતારી લેવાનું છે। બધી જ દૂધી નાખ્યા પછી સારી રીતે તેને મિક્સ કરી લેવાની છે અને ધીમા ગેસ ઉપર જ આપણે 2 મિનિટ સુધી તેને ચડવા દેવાની છે। ફરીવાર આપણે ગેસને ફૂલ કરીને દૂધમાં ઉફાણો આવે ત્યાં સુધી તેને ચડવા દેવાનું છે। હવે અહીંયા આપણી દૂધ પણ ઘાટું થઈ ગયું છે। હવે તેમાં આપણે 4 ચમચી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। છેલ્લે તેમાં આપણે એલચી અને કાજુ બદામના ટુકડા નાખીશું। ડ્રાયફ્રૂટ તમે તમારા પસંદના નાખી શકો છો। અહીંયા દૂધ આપણું ઘાટું થઈ ગયું છે, હજી તેને આપણે ચડવા દઈશું। જ્યાં સુધી દૂધ આપણું ઘાટું મલાઈદાર ના થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે। મેં અહીંયા આ ખીરને 5 થી 7 મિનિટ સુધી સારી રીતે ચડવા દીધી છે। અહીંયા આપણી દૂધીની ખીર બની ગઈ છે। દૂધ પણ ઘાટું થઈ ગયું છે। હવે તેને આપણે એક વાટકામાં કાઢી લઈશું। તેના ઉપર આપણે થોડા કટ કરેલા કાજુ અને બદામથી ગાર્નિશ કરી દઈશું। બહુ જ ટેસ્ટી આપણી દૂધીની ખીર તૈયાર થઈ ગઈ છે। તમારા બાળકોને અને ફેમિલી બધાને બહુ જ ભાવશે। તમે તમારા ઘરે આ રીતે દૂધીમાંથી ખીર જરૂરથી ટ્રાય કરજો। જો તમને અમારી આ વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દો। મળીશું નવા વિડીયોમાં આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।